નમસ્તે મિત્રો, હું ડૉક્ટર મનોજ ગોડા એપિક હોસ્પિટલથી. આજે વિશ્વ ખોરાક સેફટી દિવસ હોય, આપણે થોડી ચર્ચા કરીએ છીએ કે સામાન્ય સિદ્ધાંતો કયા છે જેનાથી ખોરાકની સેફટી વધી જાય. એક તો તમે જે પાણી પીવો છો એ સ્વચ્છ હોવું જોઈએ. ફિલ્ટર હોય તો સારું, પાણી ઉકાળી શકો તો વધુ સારું. પરંતુ આ બંનેમાંથી કોઈ ન હોય તો ક્લોરીનની ટીકડીઓ આવે છે, જે એક ટીકડી 20 લીટર પાણીની ટાંકીમાં તમે નાખી શકો અને પછી 30 મિનિટ એને ઢાંકી રાખશો તો પાણી મહદ અંશે સ્વચ્છ થઈ ગયું હશે. પાણીને તડકામાં પણ રાખશો તો પણ એની સ્વચ્છતા વધી જશે. એટલે પહેલો સિદ્ધાંત પાણીની સ્વચ્છતા. બીજો સિદ્ધાંત છે કે જે પણ તમે ખોરાકની વસ્તુ લાવો એને બરાબર સાફ કરો. અને જો શાકભાજી હોય તો એને તમે જે બગડેલો ભાગ હોય એના માટે જોઈ લો અને એ ભાગ તરત કાઢી નાખો તો સારું, કારણ કે બાકી બધે ફેલાઈ જશે. બીજું કે શાકભાજીને તમે ગરમ પ્રદેશમાં, ઠંડકમાં, ફ્રીજમાં કે એવી જગ્યાએ રાખી શકો તો એની આવરદા વધશે અને એમાં કોઈ ઇન્ફેક્શન કે એવું થવાની સંભાવના, એ બગડી જવાની સંભાવના ઓછી રહેશે. ત્રીજું કે જે ખોરાક તમે જે એમાં સમારો છો કે સાચવો છો એ પણ સ્વચ્છ હોવા જોઈએ. ચોપિંગ બોર્ડ ઉપર તમે એને કાપતા હો તો એ પણ સ્વચ્છ હોવું જોઈએ. જે છરી કે નાઇફ જે વાપરતા હો એ પણ સ્વચ્છ હોવી જોઈએ. અને દાળ દૂણીમાં જો કોઈ કેમિકલ્સ કે એવી સંભાવના હોય તો એને 2-3 વખત સ્વચ્છ પાણીથી ધોવા આવશ્યક છે. ખોરાક બની ગયા પછી તમારે એને સાચવવો હોય તો કોઈ એવા વાસણમાં ન સાચવતા કે જેમાં તમને નુકસાન થઈ શકે. જેમ કે લીલો કાટ થયેલા તાંબાના વાસણમાં ખોરાક બનાવો અથવા તો એમાં સાચવી રાખવો એ જોખમી છે. એવી રીતે કેમિકલી એક્ટિવ પ્લાસ્ટિકમાં એને સાચવી રાખવો એ પણ ઘણી વખત જોખમને નિમંત્રણ આપે છે. એટલે એ પણ ધ્યાન રાખજો. બંને તો તાજો ખોરાક તરત જ વપરાઈ જાય ધ્યાન રાખજો, અને વધેલો ખોરાક ડિસ્પોઝ ઓફ થઈ જાય તો સારું, એનો નિકાલ થઈ જાય તો સારું. પરંતુ મોંઘવારીના આ જમાનામાં એ શક્ય ન હોય તો તમારે એને ફ્રીજમાં કમસે કમ મૂકી રાખવો, જેથી કરીને 8-10 કલાક સુધી એ વપરાઈ શકાય, સવારનું સાંજે અને સાંજનું સવારે. પરંતુ એ પછી તો તમે બહુ આગ્રહ રાખશો કે સાચવી રાખીએ તો કદાચ એમાં પણ ઇન્ફેક્શન થઈ ચૂક્યું હશે. એટલે એ પણ ધ્યાન રાખવું. છેલ્લે કે જે પણ ખોરાક હોય એને યોગ્ય તાપમાનથી તમે કૂક કરજો, કારણ કે અમુક બેક્ટેરિયા અમુક તાપમાનથી ઓછા તાપમાને રસોઈ કરેલી હોય તો એમાં મળતા નથી અને તરત ફેલાઈ જતા હોય છે. ઉનાળાની સિઝનમાં આ વસ્તુ વિશેષ થતી હોય છે. તો મિત્રો, આ એક ખોરાકને સેફ રાખવાના અમુક ઘરગથ્થુ ઇલાજ છે જે તમે વાપરી શકો. નમસ્તે, હું ડૉક્ટર મનોજ ગોડા. કોઈ પ્રશ્ન હોય તો આપ અમને જરૂર કોમેન્ટમાં લખી શકો છો. નમસ્તે.